નમસ્કાર, સમાચારો સાથે હું છું માનસી સોની। સૌથી પહેલા આપને જણાવીએ વરસાદને લઈને શું જાણકારી મળી રહી છે। આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં પડી શકે છે વરસાદ। સાબરકાંઠા અને અરવલ્લીમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી છે, તો જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે। આવતીકાલ માટે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે સુરત, ડાંગ અને તાપીમાં પડી શકે છે ભારે વરસાદ। ખાસ કરીને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે। દરિયાકાંઠાના વિસ્તારોમાં 45 થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે। અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે।